હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું એકદમ સ્ટ્રીટ સ્ટાઇલમાં ગોટાળા મેગી. મેગી તો તમે ઘરે અલગ અલગ રીતે હંમેશા બનાવીને ખાતા જ હશો, પણ આ રીતે પહેલાં જો ક્યારે તમે આ રીતે ગોટાળા મેગી બનાવીને ના ખાધી હોય તો એકવાર આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. ખાવામાં આ એટલી ટેસ્ટી લાગે છે કે મેગી બનાવવાની બીજી બધી જ રીત ભૂલીને હંમેશા તમે આ જ રીતે આ ગોટાળા મેગી બનાવીને ખાશો. એમાં આપણે ઘણા બધા વેજીટેબલ્સનો પણ યુઝ કરવાના છે, તો એ હિસાબથી એ થોડી હેલ્ધી પણ રહેશે. સાંજની હલકી ફુલકી ભૂખ માટે આ મેગી એકદમ બેસ્ટ ઓપ્શન છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે મેગીમાં યુઝ કરવાના જે વેજીટેબલ્સ છે એ જોઈ લઈશું. તો અહીંયા મેં એક નાની સાઇઝનું ગ્રામમાં 40 ગ્રામનું એક ટામેટું લઈને એને બારીક ચોપ કરીને લીધું છે. 3 ટેબલસ્પૂન જેટલું મેં ઝીણું સમારેલું કોબીસ લીધું છે. 2 ટેબલસ્પૂન જેટલા ફ્રોઝન મકાઈના દાણા લીધા છે. 2 ટેબલસ્પૂન જેટલું લીલું કેપ્સિકમ, 2 ટેબલસ્પૂન લાલ કેપ્સિકમ અને 2 ટેબલસ્પૂન પીળું કેપ્સિકમ લીધું છે. જો તમારી પાસે લાલ અને પીળા ના હોય તો ફક્ત લીલું કેપ્સિકમ તમે 5 થી 6 ટેબલસ્પૂન જેટલું લઈ શકો છો. 3 ટેબલસ્પૂન અહીંયા મેં ફ્રોઝન વટાણાના દાણા લીધા છે. એક મીડિયમ સાઇઝનો ગ્રામમાં 50 ગ્રામનો એક કાંદો લઈને એને પણ છોલીને ધોઈને મેં બારીક ચોપ કરીને લીધો છે. બધા જ વેજીટેબલ્સ બરાબર ધોઈને જ લેવાના છે. 3 ટેબલસ્પૂન મેં ઝીણી ચોપ કરેલી પાલક લીધી છે અને 3 ટેબલસ્પૂન જેટલા અહીંયા 1/4 કપ જેટલા અહીંયા પનીરના ટુકડા ઝીણા સમારીને લીધા છે. હવે આપણે મેગી બનાવવા માટે ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકીશું. એની અંદર 2 ટેબલસ્પૂન જેટલું બટર ઉમેરીશું. બટર બળી ના જાય માટે 1 ચમચી આપણે એમાં તેલ ઉમેરી દઈશું. હવે આપણે આ બટરને બરાબર ઓગળવા દેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો બટર સરસ ઓગળીને ગરમ થઈ ગયું છે. તો હવે એની અંદર આપણે 2 ટેબલસ્પૂન જેટલી ઝીણી સમારેલી લસણની કળી ઉમેરી દઈશું. 5 થી 6 લસણની કળી લઈને એને એકદમ બારીક મેં ચોપ કરી લીધી છે. તો ધીમા તાપે એને 30 સેકન્ડ માટે એટલે કે અડધી મિનિટ માટે સાંતળી લઈએ. લસણ જ્યારે આપણું સરસ સંતળાઈ જાય ત્યારે આપણે સૌથી પહેલાં એમાં જે કાંદા છે એ એડ કરી દઈશું. કાંદા શેકાઈ જાય પછી આપણે એમાં બાકીના વેજીટેબલ્સ એડ કરવાના છે. તો પહેલાં આપણે કાંદાને થોડા સોફ્ટ થાય ત્યાં સુધી સાંતળી લેવાના છે. એકદમ આપણે એને બ્રાઉન નથી કરવાના, થોડા સોફ્ટ અને લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી જ સાંતળીશું. 2 મિનિટ પછી તમે જોશો તો કાંદા આપણા થોડા લાઇટ બ્રાઉન થઈ ગયા છે. તો હવે આપણે એની અંદર પનીર સિવાયના જે બાકીના વેજીટેબલ્સ છે એ બધા જ એડ કરી દઈએ. અત્યારે આપણે એમાં પનીર એડ નથી કરવાનું, નહીં તો એ વધારે કૂક થઈને પછી હાર્ડ થઈ જશે. તો વટાણા અને બધા કેપ્સિકમ આપણે અહીંયા એડ કરી દઈએ. એ પછી આપણે એની અંદર પાલક, ટામેટાં, કોબીસ અને મકાઈના દાણા પણ એડ કરી દઈશું. તમે અહીંયા વિચારતા હશો કે મેગીની અંદર કોબીસ અને પાલકનું શું કામ છે, પણ આ મેગીનું જે નામ છે એ જ ગોટાળા મેગી છે. તો નામના હિસાબથી વેજીસ પણ આપણે થોડા ગોટાળાવાળા જ એડ કરીશું, તો પણ એનો સ્વાદ એકદમ ટેસ્ટી આવે છે. બધું જ હવે આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. બરાબર મિક્સ કરી લીધા પછી હવે આપણે શાકભાજીના ભાગનું એમાં સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું અને ઢાંકીને 3 થી 4 મિનિટ માટે આપણે એને કૂક થવા દઈશું. 3 થી 4 મિનિટ પછી ઢાંકણ ખોલીને એકવાર એને આપણે મિક્સ કરી લઈએ. વચ્ચે મેં 2 મિનિટ પછી પણ એકવાર એને ઢાંકણ ખોલીને મિક્સ કર્યું હતું. તો હવે એની અંદર આપણે જે પનીરના ટુકડા છે એ બધા જ એડ કરી દઈએ. 2 ટેબલસ્પૂન જેટલી આપણે એમાં શેઝવાન ચટણી ઉમેરવાની છે. અહીંયા જે આ શેઝવાન ચટણી છે મેં હોમમેડ બનાવી છે. એની રેસીપી પણ મેં પહેલાં ચેનલ પર બતાવેલી છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની હું લિંક આપી દઈશ. 2 ટેબલસ્પૂન જેટલું આપણે એની અંદર મેયોનીઝ એડ કરીશું. અહીંયા મેં હોમમેડ પ્લેન મેયોનીઝ એડ કર્યું છે. તમે કોઈ પણ ફ્લેવરનું મેયોનીઝ લઈ શકો છો, જે પણ તમને પસંદ હોય. 1 ટેબલસ્પૂન જેટલું આપણે એની અંદર ટોમેટો કેચઅપ એડ કરી દઈશું. હવે એની અંદર આપણે 2 પેકેટ મેગીનો મસાલો એડ કરીશું. અહીંયા હું અડધી મેગીનો યુઝ કરવાની છું, એટલે એ હિસાબથી 2 અને એની ઉપર અડધી મેગી યુઝ કરવાની છું. તો એ હિસાબથી મેં 2 પેકેટ મેગી મસાલો એડ કર્યો છે. હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરીને 1 મિનિટ માટે કૂક કરી લઈએ, જેથી મસાલામાં પણ કોઈ કચાશ ના રહે. 1 મિનિટ કૂક કર્યા પછી હવે આપણે એમાં 2 કપ એટલે કે 400 ml જેટલું પાણી ઉમેરી દઈશું અને એકવાર એને મિક્સ કરી લઈએ. અડધી મેગીના હિસાબથી 2 કપ પાણી મેં એડ કર્યું છે. તમે અડધી કપ પાણી પણ લઈ શકો છો. 500 ml જેટલું પાણી લઈ લેશો તો પણ ચાલશે. તો હવે આપણે જે મેગી છે એને નાના ટુકડામાં તોડીને એડ કરીશું. અહીંયા હું આટા મેગીનું યુઝ કરું છું, જે થોડી હેલ્ધી હોય છે મેદાવાળી મેગીની કમ્પેરમાં. તમે ચાહો તો રેગ્યુલર જે મેદાવાળી મેગી છે એનો પણ યુઝ કરી શકો છો. તો 2 મેગી અહીંયા મેં એડ કરી દીધી છે. બીજી આપણે આ રીતે અડધી એડ કરી દઈએ. હવે આપણે મેગીને સરસ મિક્સ કરી લઈશું અને જે પાણી છે હજી ઉકળ્યું નથી, તો પાણીને 2 મિનિટ આપણે ઉકળવા દઈએ. પાણી જ્યારે સરસ આ રીતે ઉકળવાનું શરૂ થઈ જાય એટલે ફરીથી મેગીને ઉલટપલટ કરીને થોડી મિક્સ કરીશું અને 7 થી 8 મિનિટ માટે ઢાંકીને થવા દઈશું.
વચ્ચે 3-4 મિનિટ પછી ઢાંકણ ખોલીને એકવાર આ રીતે મિક્સ કરી લેવાનું છે અને હજી પણ જે પાણી દેખાય છે થોડું બળે નહીં ત્યાં સુધી એને કૂક કરીશું. ટોટલ જોવા જઈએ તો 7થી 8 મિનિટ પછી આપણી જે ગોટાળા મેગી છે એ બનીને તૈયાર છે. એકદમ પણ એને આપણે ડ્રાય નથી કરી દેવાની. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને છેલ્લે એમાં થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. હવે આ મેગીને આપણે સર્વ કરી લઈએ. આનાથી પહેલાં પણ મેં 2-3 જાતની અલગ અલગ ફ્લેવરની મેગીની રેસીપી ચેનલ પર પહેલાં જ શેર કરેલી છે. એ બધાની લિંક પણ હું આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, જેથી જો તમારે એમાંથી પણ કોઈ મેગીની રેસીપી જોવી હોય તો તમે જોઈ શકો. નાના મોટા દરેકને આ ગોટાળા મેગી ચોક્કસથી પસંદ આવશે, તો એકવાર આ રેસીપીને ટ્રાય કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. હવે આપણે મેગીની ઉપર ગાર્નિશ માટે થોડું પ્રોસેસ્ડ ચીઝ છીણી લઈશું. ચીઝ જ્યારે મેગી ગરમ હોય ત્યારે જ છીણી લેવું, જેથી એ ઓગળી પણ જાય. થોડાક આપણે એની ઉપર ચીલી ફ્લેક્સ, ઓરિગેનો અને લીલા ધાણા પણ સ્પ્રિંકલ કરી દઈશું. તો આ આપણી એકદમ સ્ટ્રીટ સ્ટાઇલ ચટપટી ગોટાળા મેગી બનીને તૈયાર છે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.